નમસ્તે મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણોના ક્ષેત્રફળના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે એક જ પાયા પર આવેલા અને બે સમાંતર રેખાઓની એક જોડની રેખાઓ વચ્ચે આવેલ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ વિશે અભ્યાસ કર્યો। આજે આપણે તેના જ આધારિત થોડા પ્રશ્નોને ઉકેલીશું। મિત્રો, અગાઉના વિડીયોને આપણે એ પ્રશ્ન પર સમાપ્ત કર્યો હતો કે શું સમાન પાયો અથવા સમાન પાયાવાળા અને સમાન ક્ષેત્રફળવાળા સમાંતર ચતુષ્કોણ એક જ સમાંતર રેખાઓની વચ્ચે હોય છે? તો ચાલો આજનો વિડીયો આનાથી શરૂ કરીએ। માની લો આપણને બે સમાન પાયાવાળા સમાંતર બાજુ ક્ષેત્રફળ ABCD અને PQRS આપેલ છે, જે ક્ષેત્રફળમાં સમાન છે। એટલે કે આપણે તેને આ પ્રમાણે લખી શકીએ છીએ। મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર પાયો ગુણ્યા વેધ હોય છે। માની લો કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD નો પાયો અને વેધ અનુક્રમે B1 અને H1 છે। તેવી જ રીતે સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS નો પાયો અને વેધ અનુક્રમે B2 અને H2 છે। એટલા માટે તેને આવી રીતે પણ લખી શકીએ છીએ અને આ બંને ચતુષ્કોણના પાયા સમાન છે। એટલા માટે B1 બરાબર B2 મૂકવાથી આપણને આ મળશે। આ પ્રમાણે આપણને H1 બરાબર H2 મળશે। આપણે જોઈ શકીએ છીએ કે આ બંને સમાંતર બાજુ ચતુષ્કોણ જેમનો પાયો સમાન છે અને ક્ષેત્રફળ પણ સમાન છે અને તેમની ઊંચાઈ પણ સમાન છે, એટલે કે H1 બરાબર H2, એટલે કે અહીં એક જ સમાંતર રેખાઓની વચ્ચે રહેલ છે। આવી રીતે આપણે કહી શકીએ છીએ કે એક જ પાયો અથવા સમાન પાયો અને સમાન ક્ષેત્રફળવાળા સમાંતર બાજુ ચતુષ્કોણ એક જ સમાંતર રેખાઓ વચ્ચે રહેલ હોય છે। ચાલો વધીએ બીજા પ્રશ્ન તરફ। આપેલ આકૃતિમાં ચતુષ્કોણ PQRS એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને આપણને એ આપેલ છે કે ચતુષ્કોણ PQTU એક લંબચોરસ છે અને બાજુ PQ ની લંબાઈ 6 સેન્ટીમીટર છે અને સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS નું ક્ષેત્રફળ 18 ચોરસ સેન્ટીમીટર છે। તો બાજુ PU ની કિંમત શોધો। ચાલો આનો ઉકેલ જોઈએ। આપણને ખબર છે કે PQTU એક લંબચોરસ છે અને લંબચોરસ પણ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય છે। અહીં લંબચોરસ PQTU અને સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS એક જ પાયો અને એક જ સમાંતર રેખા વચ્ચે રહેલ છે। એટલા માટે આ બંનેના ક્ષેત્રફળ સમાન હશે। આપણને સમાંતર બાજુ ચતુષ્કોણ PQRS નું ક્ષેત્રફળ 18 ચોરસ સેમી આપેલ છે, એટલે લંબચોરસ PQTU નું ક્ષેત્રફળ પણ 18 ચોરસ સેન્ટીમીટરને સમાન હશે। લંબચોરસ PQTU માં PQ પાયો છે અને PU વેધ છે। જ્યાં આપણને પાયો PQ 6 સેન્ટીમીટર આપેલ છે અને લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર પાયો ગુણ્યા વેધ હોય છે, જેને આપણે આવી રીતે લખી શકીએ છીએ અને આવી રીતે આપણને PU બરાબર 3 સેન્ટીમીટર પ્રાપ્ત થશે। ચાલો વધીએ આગળના પ્રશ્ન તરફ। આપેલી આકૃતિમાં બાજુ CD નું માપ 8 સેન્ટીમીટર અને લંબ AG નું માપ 6 સેન્ટીમીટર આપેલ છે। તો આ બંને પ્રશ્નોના જવાબ શોધો। પહેલા સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ અને બીજું જો 2DE બરાબર AG છે તો લંબચોરસ CDEF નું ક્ષેત્રફળ કેટલું હશે? ચાલો આપણે પહેલા ભાગથી શરૂઆત કરીએ। સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાયો ગુણ્યા વેધ। હવે આકૃતિ જોઈને તમે આના પાયા વિશે શું કહી શકશો?
સમાંતર બાજુ ચતુષ્કોણનો પાયો CD બરાબર 8 સેન્ટીમીટર અને ઊંચાઈ AG બરાબર 6 સેન્ટીમીટર છે. આપણે આ સૂત્રનો ઉપયોગ કરી સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ શોધીશું, જે આપણને મળશે 48 ચોરસ સેન્ટીમીટર. હવે લઈએ આગળનો ઉપપ્રશ્ન. અહીં આપણે લંબચોરસ CDEF નું ક્ષેત્રફળ શોધવાનું છે. અહીં પાયો CD છે અને ઊંચાઈ DE છે. તો ચાલો સૂત્રનો ઉપયોગ કરીને ક્ષેત્રફળ શોધીએ, જે થશે મિત્રો અહીં આપણે DE ની જગ્યાએ 1/2 EG લખી શકીએ છીએ અને આ પ્રમાણે હવે આ થઈ જશે. બધી બાજુઓની કિંમત મૂકીને ઉકેલવાથી આપણને ક્ષેત્રફળ મળશે 24 સેન્ટીમીટર. અહીં આપણે જોઈ શકીએ છીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું અડધું હોય છે, કારણ કે સમાન પાયા હોવા છતાં પણ લંબચોરસની ઊંચાઈ સમાંતર બાજુ ચતુષ્કોણની ઊંચાઈની અડધી છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આજે આપણે એક જ પાયા પર આવેલા અને બે સમાંતર રેખાઓની એક જોડની રેખાઓ વચ્ચે આવેલ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ પર સંબંધિત કેટલાક પ્રશ્નો ઉકેલ્યા. આગળના વિડીયોમાં તેના જ પર આધારિત તથ્યો પર ચર્ચા કરીશું. આભાર.